पंचमहाल में नर्मदा की मुख्य केनाल में मस्त मोटू गाबड़ू पड़ू है। हालोल राजपरा नजीक केनाल में पड़ेला गाबड़ा में तंत्र द्वारा पत्थरों नाखीने समारकाम करने प्रयास सामने आयो है। त्यारे अधिकारी जणाव्या प्रमाणे पानी प्रवाह ने कारण गाबड़ू पड़ू जेने समारकाम में बे थी त्रण दिवस लागशे। त्यां सुधी मुख्य केनाल आधारित पीवाना पाणीनी योजनाओ संलग्न विस्तारों में पाणी नहीं मळे, नहर पाणीना जवा माटे ज होय छे। त्यारे अधिकारी द्वारा गाबड़ानुं कारण पाणीनो प्रवाह धरवामां आवता अनेक सवालो उठी रह्या छे। समग्र गुजरातना मोटा भागना विस्तारों में पाणी पूरू पाडती नर्मदानी मुख्य केनाल जे कालोल नजीक राजपुर पासेथी पसार थई रही छे त्यां एक मोटू गाबड़ू पड्यू छे। आप दृश्यमां जोई शको छो एटलू मोटू गाबड़ू छे कि जेनी अंदरथी पाणी अने पाणीना वहेवाना कारणे धीरे धीरे आ गाबड़ू वधी रह्यू छे। शक्यताओ एवी छे कि आ गाबड़ू वधे तो बहु मोटू डिझास्टर थई शके तेम छे। जो कि नर्मदाना अधिकारीओ द्वारा गोकळगायनी गतिथी आ गाबड़ाने पूरवानी प्रयत्नो चाली रही छे, ए पण आप दृश्यमां जोई शको छो। नाना नाना पत्थरो नाखी अने आ गाबड़ाने पूरवानो प्रयत्न थई रह्यो छे। जो कि पाणीनुं लेवल ओछू करीने आ गाबड़ाने पूरवानो प्रयत्न चाली रह्यो छे, परंतु जोवानुं ए रहेशे कि आ गाबड़ू पूरवामां नर्मदाना अधिकारीओ सफळ रहे छे कि नर्मदाना पाणीना कारणे आ गाबड़ू मोटू थईने कोई मोटू नुकसान सर्जी शके તેમ છે। હર્ષદ મહેરા, સંદેશ ન્યૂઝ, પંચમહાલ। तो नवरात्रि में हार्ट की साथ वायरल इन्फेक्शन केस में वधारो जोवा मळ्यो। अमदावाद में बेवड़ी ऋतु कारण रोगचाळो वकर्यो छे। सोला सिविल हॉस्पिटल दर्दियों थी उभराई रही है। सोला सिविल में वायरल इन्फेक्शन की ओपीडी 1838 ने पार पहुंची गई है। तो असरवा सिविल हॉस्पिटल की बात करिए तो 1200 ने ऊपर रोजना केस आ रहा है। ताव शर्दी और उधरस सहित केस में वधारो थयो छे। सोला सिविल हॉस्पिटल आज की तारीख की बात करें तो अमरी हॉस्पिटल में लगभग 679 दर्दी दाखल है। ओपीडी में अमरी हॉस्पिटल में लगभग 1500 आसपास हर रोज केस आता हुए थे। रोगचाला की बात करिए तो वायरल इन्फेक्शन केस थोड़ा 10% केसेस नॉर्मल केस करता है। राज्य में बेवड़ी ऋतु की असर थतानी साथे ज रोगचाळो पण सतत वकरी रह्यो छे। त्यारे अमदावादना अनेक हॉस्पिटल में लांबी कतारों जोवा मळे छे। ज्यारे अमदावादना सोला सिविल हॉस्पिटल में पण सारवार माटे दर्दीओनो धसारो छे ते जोवा छे ते मळी रह्यो छे। रोजनी ओपीडी हजारों की संख्या में नोंधाई रही छे अने दवा लेवा माटे લોકોની ભીડ છે તે હવે હોસ્પિટલોમાં ઉમટેલી નજરે છે તે પડી રહી છે। મહત્વનું છે કે ડેન્ગ્યુ ચિકનગુનિયા વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં પણ સતત વધારો થતો જોવા મળી રહ્યો છે। જ્યારે ડેન્ગ્યુના કેસોએ ઉછાળો લીધો છે તો બીજી તરફ શરદી ખાંસી અને તાવના વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં પણ વધારો છે તે થઈ રહ્યો છે। તેના કારણે દર્દીઓનો ધસારો અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલ હોય કે પછી અસારવા સિવિલ હોસ્પિટલ હોય, સરકારી હોસ્પિટલોમાં દર્દીઓની વહેલી સવારથી જ લાંબી કતારો જોવા મળી રહી છે। કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, સંદેશ ન્યૂઝ, અમદાવાદ। ખેડાના ડાકોરમાં ફરી એકવાર ભ્રષ્ટાચારની મઢુલી તૂટી ગઈ। ગોમતી પર બનાવવામાં આવેલી મઢુલીઓ એક પછી એક તૂટી રહી છે। યાત્રાધામ વિકાસ બોર્ડે ગોમતી તળાવના બ્યુટિફિકેશન માટે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો હતો। મઢુલી તૂટવાની ઘટના અગાઉ પણ બની હતી, પરંતુ ભ્રષ્ટાચારની કામગીરી સામે યાત્રાધામ વિકાસ બોર્ડે કોઈ કાર્યવાહી નથી કરી। ત્યારે કોન્ટ્રાક્ટરો પર કેમ રહેમ નજર રાખવામાં આવી રહ્યા છે તે સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે। તો વારંવાર આ ભ્રષ્ટાચારની મઢુલીઓ છે તે તૂટી રહી છે, વિકાસ બોર્ડની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે। કરોડો રૂપિયાનું ખર્ચ કરાયું છે આ તળાવના બ્યુટિફિકેશન માટે। અગાઉ પણ ભ્રષ્ટાચારના આરોપો પણ લગાવવામાં આવ્યા છે, પરંતુ કોઈ જ પ્રકારના જે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કોઈ જ કામગીરી કરવામાં નથી આવી રહી। તો વધુ એક વખત પથ્થરની બનાવેલી મઢુલી તૂટીને નીચે પડી, જો કોઈને ઈજા થઈ હોત તો જવાબદાર કોણ? આ પ્રશ્ન તો ઊભો ને ઊભો જ છે, પરંતુ કોઈ જવાબ નથી મળી રહ્યો। જે બોર્ડ દ્વારા જે કાર્યવાહી કરવાની હોય છે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવતી નથી। આ ભ્રષ્ટાચારના જીવતા જાગતા નમૂના છે। અવારનવાર આ મઢુલીઓ છે પથ્થરની બનેલી હોય છે તે તૂટતી હોય છે। અગાઉ પણ પાવાગઢમાં આ પ્રકારની જે મઢુલીઓ હતી એ તૂટવાના બનાવો બન્યા હતા, લોકોને ઈજાઓ પહોંચી હતી, પરંતુ ખેડામાં ડાકોર માં વધુ એક ભ્રષ્ટાચારની મઢુલી તૂટી ગઈ। ગોમતી પર જે મઢુલીઓ બનાવવામાં આવી હતી તે મઢુલી તૂટી ગઈ છે। સદનસીબે કોઈને જાનહાનિ નથી થઈ। આ તળાવના બ્યુટિફિકેશન માટે કરોડો રૂપિયાના ખર્ચાઓ કરવામાં આવ્યા હતા, પરંતુ મઢુલી તૂટવાની ઘટના અવારનવાર બનતી હોય છે।
समाचारोनी शुरुआत करिए। लापिनोजना पिज्जामांथी जीवात निकळवानो आरोप लगाववामां आव्यो छे। पिज्जामांथी वंदो निकळवानो वीडियो वायरल थई रह्यो छे, त्यारे सूरतना કામરેજની બ્રાન્ચમાં પિઝા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે। ગ્રાહકે રેસ્ટોરન્ટના કર્મચારીનો ઉધડો લીધો। સોશિયલ મીડિયામાં જીવાતનો વિડિયો વાયરલ થયો છે, ત્યારે સુરતમાં લાપિનોઝના પિઝા ખાતા પહેલા ચેતવું, કારણ કે પુષ્કળ પૈસા વસૂલતા રેસ્ટોરન્ટમાં સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે। संवाददाता निलेश पटेल जोड़ाया छे वधु विगतो साथे। निलेश, जे प्रमाणे आ घटना सामे आवी रही छे, લાપિનોઝના પિઝામાંથી વંદો નીકળવાની ઘટના સામે આવી છે, શું માહિતી? ફરી એકવાર બ્રાન્ડેડ કંપનીના રેસ્ટોરન્ટમાં ભોજનમાં આરોગ્ય કરતા પહેલા ચેપી જવા જેવો સામાન એક કિસ્સો બહાર આવ્યો છે। કામરેજના એક પિઝા શોપમાં એક દંપતી નાસ્તો કરવા માટે ગયા હતા, ત્યાં પિઝાનો ઓર્ડર આપ્યો હતો અને બ્રાન્ડેડ કંપનીનો નામે પુષ્કળ પૈસા વસૂલતા આ રેસ્ટોરન્ટમાં સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવ્યા છે અને વંદા અને જે પિઝા હતા પિઝામાંથી એક વંદો દેખાયો હતો। સમગ્ર મામલે દંપતી આમ વિડીયો વાયરલ કર્યો હતો અને હાલ તો આરોગ્ય વિભાગને પણ જાણ કરવામાં આવી છે અને ગ્રાહકે રેસ્ટોરન્ટમાંથી કર્મચારીને પણ ઉઘાડો લીધો હતો। પરંતુ એક વાત ચોક્કસ છે કે જે રીતે આ મોઘા પિઝા હટોમાં જે પરિવારજનો જાય છે તેના માટે એક કિસ્સો બહાર આવ્યો છે। જી જી, ધન્યવાદ નિલેશ આ માહિતી માટે। સવારે 11 વાગ્યાથી દેશભરના મોબાઈલમાં સાયરન વાગી રહ્યા છે। સેલ બ્રોડકાસ્ટ એલર્ટ સિસ્ટમનું ટેસ્ટિંગ ચાલુ છે। મોટી કુદરતી આફત સમયે એલર્ટ માટે સિસ્ટમ નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી દ્વારા આ એલર્ટ અપાયું છે। સરકારના ટેલિકોમ્યુનિકેશન વિભાગ દ્વારા આ ટેસ્ટિંગ કરાઈ રહ્યું છે અને મોબાઈલમાં સાયરન વાગે તો તમારે ગભરાવાની જરૂર નથી। તો નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી દ્વારા એક એલર્ટ આપવામાં આવ્યું અને લોકોને એ સૂચના આપવામાં આવી છે કે જો આવું કોઈ સાયરન વાગે તો તેનાથી ગભરાવાની જરૂર નથી। કુદરતી આપદા વખતે તમામ લોકોને જાણ કરી શકાય તે માટે એક એલર્ટનું ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે, જે દેશના લગભગ તમામ ફોનોમાં વાગવાનું છે। ત્યારે ફોનમાં અલગ અલગ સમયે આ એલર્ટ આવી રહ્યું છે, જો તમારા ફોનમાં પણ આ પ્રકારનું કોઈ એલર્ટ આવે તો તમારે ગભરાવાની જરૂર નથી। આ માત્ર એક ટેસ્ટિંગ છે, લોકોને એક સાથે સાવચેત કરી શકાય તે માટેનું આ એક એલર્ટ સિસ્ટમ જે છે તે તૈયાર કરવામાં આવી રહ્યું છે, જેનું ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે। દેશના લગભગ તમામ મોબાઈલમાં અલગ અલગ સમયે આ સાયરન વાગી રહ્યા છે। વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા જિગ્નેશ પટેલ। જિગ્નેશ, જણાવશો શું વધુ વિગતો? અંકિત, વાત કરવામાં આવે તો જે ગઈકાલે જાહેરાત કરવામાં આવી હતી કે ઇમરજન્સી એલર્ટના ભાગરૂપે એક સાયરન વગાડવામાં આવશે, આ ગભરાવાની જરૂર નથી, પરંતુ જ્યારે કુદરતી આપત્તિ આવે ત્યારે લોકોને કેવી રીતે એલર્ટ કરવા તેના માટેની આ સિસ્ટમ હતી। જો કે 12 વાગે આ એલર્ટ કોલ આવવાના હતા, જો કે એલર્ટ 12 વાગે અને 3 મિનિટ પછી આવ્યું છે, એટલે કે બ્રોડકાસ્ટ જે મેસેજ થયા છે તેને એટલે કહી શકાય કે બ્રોડકાસ્ટ એલર્ટ સિસ્ટમ જેનો ઉપયોગ કરી અને આ જે મેસેજ મોકલવામાં આવતા હતા તે 1 કલાક લેટ થયા છે। પરંતુ જ્યારે પણ કુદરતી આપત્તિ આવતી હોય, લોકોને સ્થળાંતર કરવા અથવા તો બચાવ કરવાની કામગીરીની જરૂર પડતી હોય ત્યારે આ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે। નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી દ્વારા આ જે સિસ્ટમ છે તે લાગુ કરવામાં આવી હતી અને ઇમરજન્સી સમયે દેશભરમાં અથવા તો રાજ્યના લોકોને કેવી રીતે એલર્ટ કરવા, મોટા પાયે લોકોને એક સાથે મેસેજ મળી રહે તે માટે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગર દ્વારા ગઈકાલે જાહેરાત કરી દેવામાં આવી હતી કે આ પ્રકારના મેસેજ છે તે કરવામાં આવશે અને સાયરન વાગશે। જો કે લોકોએ પેનિક થવાની અથવા ડરવાની જરૂર નથી, કારણ કે અત્યારે માત્ર તેનો ટ્રાયલ રન છે અને જરૂર પડે ફરી વખત આ સિસ્ટમનો ઉપયોગ થઈ શકે છે। જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે।